મિત્રો, આજે પવિત્ર દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમાનો દિવસ હતો અને સૌને બાપા સીતારામ અને આપણે જલાલપુર બાપા સીતારામની મઢુલીએ ગુંદી ગાંઠિયાનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. નાના બાળકો એટલે કે બટુક ભોજન અને શાળાના બાળકોને પણ જમાડવામાં આવ્યા હતા. જે ગુંદી ગાંઠિયાના દાતા એવા શ્રી જતીનભાઈ વનરાજભાઈ પઢારિયા તરફથી આજના પ્રસાદીના દાતા હતા. એને તમે જોઈ શકો છો કે તમામ બાળકો હર્ષ અને ઉલ્લાસ સાથે પ્રસાદી લઈ રહ્યા છે બાપાનો, અને તમામ બાળકો ખૂબ ખુશ થઈ ગયા હતા. અને ખૂબ એટલે ખૂબ ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ છે. ગુરુનો દિવસ અને કહેવાય કે આજે બાળકોની સાથે તેમના ગુરુઓ પણ આવ્યા હતા. એ એક બહુ આનંદની વાત છે. એટલે કે શિક્ષકોનો સ્ટાફ તમામ બાળકોને લઈ આવ્યો હતો. જય બાપા સીતારામ.